લાસ્ટ ટાઈમ આપણે પદાર્થોના અલગીકરણની ઘણી બધી પ્રક્રિયા જોઈ હતી, જેમાં આપણે જોયું હતું ઘણી બધી પદ્ધતિમાં આપણે જોયું હતું હાથ વડે વીણવું, અનાજનું છડવું, ઉપણવું, ચાળવું, નિક્ષેપણ અને નિતારણ. આટલી પદ્ધતિ વિશે આપણે લાસ્ટ વિડીયોમાં ચર્ચા કરી લીધી હતી. આજે આપણે આ પદ્ધતિઓ બીજી પદ્ધતિ છે એના વિશે જોઈશું. એમાં સૌપ્રથમ આપણે ગાળણ વિશે જોઈએ. એટલે ગાળણ એટલે શું? જેવું નામ છે એવી જ રીતની પદ્ધતિ છે. તો કે આપણે ચા બનાવેલો હોય તો ચાની ભૂકી છે એને દૂર કરવી હોય તો કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ? બરોબર, તો કે ગાળણ પદ્ધતિનો શું કરવા? તો કે ચાની, ચામાં જે ભૂકી રહેલી છે એને દૂર કરવા માટે ચાને ગાળવો પડે. આ સિવાય એકય પદ્ધતિનો ઉપયોગ થઈ શકે નહીં. કારણ કે જો આપણે લાસ્ટ ટાઈમ જે પદ્ધતિઓ જોઈ હતી એ જ પદ્ધતિઓ વિચારો, તો કે હાથ વડે વીણવું તો એ પોસિબલ છે, ન બને. તો એવી રીતે બીજી એક પદ્ધતિ વિચારો, આપણે જોયું હતું નિક્ષેપણ અને નિતારણ, તો એના દ્વારા પણ ચાની, ચાની અંદર જે ભૂકી રહેલી હોય એ અલગ કરી શકાય, ન કરી શકાય. તો કઈ પદ્ધતિ વડે? તો કે ગાળણ પદ્ધતિ વડે જ ચાની ભૂકીને અલગ કરી શકાય છે. ગાળવા માટે આપણે ગળણીનો ઉપયોગ કરીએ છીએ. એ સિવાય બીજા કોઈ પદાર્થનો આપણે ઉપયોગ કરી શકીએ ગાળવા માટે? તો કે હા, તો કે કોઈ આપણે પાણી ગાળવું હોય કે અન્ય કોઈ વસ્તુ ગાળવી હોય તો ગાળણ માટે આપણે કપડાનો પણ ઉપયોગ કરીએ છીએ. તો કે ગાળવા માટે કોઈ કપડાનો ઉપયોગ કરેલો હોય તો કપડાની અંદર જે છિદ્રો રહેલા હોય, એટલે કે કાપડના બે રેસાઓ ભેગા થાય એની અંદર થોડા છિદ્ર રહેલા હોય, એની અંદરથી જેમ કચરો હોય એ પસાર થવા દેતો નથી. કાપડ એની અંદર કચરાને ફસાઈ, એમાં ફસાઈ જાય છે, જેથી આપણે જે ગાળેલી વસ્તુ જોતી હોય એ આપણને ચોખ્ખી મળે છે. એ સિવાય તો કે ગાળણ માટે ફિલ્ટર પેપરનો પણ ઉપયોગ થાય છે. ફિલ્ટર પેપર છે એ પ્રયોગશાળાની અંદર ઘણી વખત ફિલ્ટર પેપરનો ઉપયોગ કરવામાં આવે છે, અને ફિલ્ટર પેપરને શંકુ આકારમાં ગળી પાડી અને ફિલ્ટર પેપરને ગળણી તરીકે મૂકવામાં આવે છે. ફિલ્ટર પેપર કેવું હોય એ તમને તમારી ટેક્સ્ટબુકમાં 40 નંબરના પેજ ઉપર આપેલું જ છે. એના પછીની પદ્ધતિ જોઈએ તો કે બાષ્પીભવન. બાષ્પીભવન એટલે શું? તો એના માટે એક પ્રવૃત્તિ આપેલી છે કે એક બીકરની અંદર થોડું પાણી લ્યો અને પાણીને ઉકળવા દેવાનું છે. જો તમે પાણીને ગરમ કરવાનું ચાલુ રાખશો તો પાણીની અંદર શું થતું જોવા મળશે? તો કે પાણીની અંદર વરાળ, પાણી છે એ વરાળમાં ફેરવાતી જોવા મળશે, અને સંપૂર્ણ પાણી છે અદૃશ્ય થતું જોવા, વરાળમાં ફેરવાય અને સંપૂર્ણ રીતે એ વરાળ છે અદૃશ્ય થતી જોવા મળે છે. તો કે પાણીની વરાળ બની અને એ અદૃશ્ય થતી જોવા મળે છે. હવે પાણીની અંદર શું નાખવાનું કીધું છે? તો કે 2 ચમચી મીઠું નાખી, મીઠું ઉમેરી અને એને યોગ્ય રીતે હલાવવાનું છે. હલાવ્યા પછી જોવાનું કે પાણીમાં મીઠું દેખાય છે કે નહીં. તો કે ગરમ પાણીની અંદર તમે મીઠું નાખો અને ઓગાળો તો પછી પાણીમાં મીઠું જોવા મળે? તો કે ન જોવા મળે. અને પાણીને ગરમ કરતું રહેવાનું છે અને મીઠાનું પાણી ધરાવતા બીકરને સંપૂર્ણ ગરમ કરતું રહેવાનું છે અને પાણીને ઉકળી જવા દેવાનું છે. હવે મીઠાને અલગ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો કે બાષ્પીભવનની પદ્ધતિનો ઉપયોગ કર્યો હોય છે. તો કે જે બીકરની અંદર તમે પાણી નાખ્યું, હવે એને એ પાણી ઉકળી ગયું, પછી એમાં તમે થોડું મીઠું ઓગાળ્યું, મીઠું પણ ઓગળી ગયું અને પછી એ પાણીની વરાળ બની અને બધું જ પાણી ઉડી ગયું, તો છેલ્લે તમને શું જોવા મળેલું હશે? તો કે મીઠું જ ખાલી જોવા મળેલું હશે. તો કે પાણીની બાષ્પ, પાણી જે છે એને બાષ્પમાં એટલે કે વરાળમાં રૂપાંતરણ કરવાની જે પ્રક્રિયા છે જેને બાષ્પીભવન કહેવાય છે. તો તમને એવો પ્રશ્ન થાય કે આ મીઠું ક્યાંથી આવેલું હશે? તો કે દરિયામાં દરિયાનું પાણી છે એ ખારું જ હોય છે અને એ પાણીની અંદર ઘણા બધા ક્ષાર હોય છે. મીઠું પણ એક પ્રકારનો ક્ષાર જ છે. તો એ પાણીને, દરિયાની અંદર જે પાણી હોય છે એ પાણીને છીછરા ખાડાની અંદર ભરવામાં આવે છે અને સૂર્યપ્રકાશથી એ પાણી ગરમ થાય છે, એટલે એ પાણીની વરાળ બની જાય છે અને પાછળ જે વધે છે એ મીઠું જ વધે છે. સૂર્યપ્રકાશ દ્વારા જે પાણીની વરાળ બની જાય છે એ કઈ પ્રક્રિયા થઈ કહેવાય? તો કે બાષ્પીભવનની પ્રક્રિયા થઈ કહેવાય છે. એના પછી આપણે જોઈએ તો કે
અલગીકરણની એક કરતાં વધુ પદ્ધતિનો ઉપયોગ. તો કે આ અલગીકરણની આપણે બધી પદ્ધતિઓ જ જોઈ છે, પણ અલગીકરણ કરવા માટેની એક કરતાં વધારે પદ્ધતિઓનો પણ ઘણી વખત ઉપયોગ થતો હોય છે. એના માટે જુઓ, તમને એક પ્રવૃત્તિ આપેલી છે, તો કે રેતી અને પાણીનું મિશ્રણ લેવાનું છે. શેનું મિશ્રણ લેવાનું કીધું છે? રેતી અને પાણીનું રેતી અને મીઠાનું મિશ્રણ લેવાનું કીધેલું છે. હવે રેતી અને મીઠાનું મિશ્રણ લેવાનું કીધેલું છે, એને આપણે કઈ રીતે અલગ કરશું તમે વિચારો? તો કે હાથથી આપણે વીણી અને એ રેતી અને મીઠાને અલગ કરી શકશું? તો એ બરોબર કહેવાય નહીં. તો કે હાથ વીણાટની પદ્ધતિ થોડું રેતી અને મીઠું અલગ કરી શકાય, ન કરી શકાય. તો કઈ પદ્ધતિ દ્વારા આપણે રેતી અને મીઠાને અલગ કરીશું? તો કે આ મિશ્રણને એક બીકરમાં રાખી અને બીકરની અંદર થોડું પાણી ઉમેરવાનું છે. પછી બીકરને થોડો સમય બાજુમાં, એટલે કે એમનેમ સાઈડમાં રહેવા દેવાનું છે. પછી તમે શું નોંધ્યું હશે? તો કે રેતી છે એ તળિયે બેસી ગઈ હશે. તો રેતીને નિતારણ અથવા તો ગાળણ પદ્ધતિ દ્વારા રેતીને આપણે અલગ કરી લેશું પાણીમાંથી. પાણીને આપણે નિતારશું એટલે રેતી અલગ થઈ જશે અને પાણી અલગ થશે. તો કઈ બે પદ્ધતિ દ્વારા પોસિબલ બનશે? તો કે નિતારણ અથવા તો ગાળણ. કારણ કે ગાળીએ તો પણ રેતી અલગ થઈ જાય, અને પાણી રેતીમાંથી પાણી નિતારી લઈએ તો પણ પાણી અલગ થઈ જાય છે. હવે પછી શું કરશું? તો કે આ પાણીની અંદર જે પાણી નિતારેલું પાણી હશે, એ પાણીની અંદર મીઠું તો હોવાનું જ છે, બરોબર. હવે પાણી અને મીઠાને બેયને અલગ કરવું છે તો શું કરવાનું રહેશે આપણે? તો કે નિતારેલા પ્રવાહીમાં મીઠું અને પાણી એ બે અલગ કરવા હોય તો શું કરશું? હમણાં જ જોઈ બાષ્પીભવનની પ્રક્રિયા, એના દ્વારા. તો અહીંયા તમને પ્રવૃત્તિમાં એમ કીધેલું છે કે એ પાણીને આપણે કીટલીની અંદર ભરીશું. એ કીટલીને ગરમ થવા માટે આપણે મૂકશું. ગરમ થવા માટે મૂકશું એટલે એમાંથી કીટલીનું જે આગળનું નાળચું હશે, એ નાળચામાંથી વરાળ નીકળતી જોવા મળશે. એ વરાળને તમારે શું કરવાનું છે? એક પાત્રની અંદર એકઠી કરવાની છે. કઈ રીતે? તો કે જુઓ, તમને આકૃતિમાં દર્શાવેલું જ છે એ મુજબ. તો કે એક પ્લેટની ઉપર થોડા બરફના ટુકડા લેવાના છે. એ બરફના ટુકડાને પ્લેટ છે તમારે નાળચા આગળ એ રીતે ગોઠવવાની છે કે જેથી નાળચામાંથી જે વરાળ નીકળે છે એ બરફના સંપર્કમાં આવે, જેને લીધે જે વરાળનું પાણી છે એ એક બીકરમાં એકઠું થાય. તો કે પાણીની વરાળ જે છે એ તો વાયુ સ્વરૂપે જોવાની. તો કે પાણીની વરાળનું એ વાયુ સ્વરૂપે છે એ પાછી પ્રવાહી સ્વરૂપની અંદર આવે, પ્રવાહી સ્વરૂપની અંદર રૂપાંતરણ થાય છે, એ પ્રક્રિયાને ઘનીભવન કહેવામાં આવે છે. જો સૌ પ્રથમ તો રેતી અને મીઠાનું મિશ્રણ હતું, એને અલગ કરવા માટે આપણે કાં તો નિતારણ અથવા તો ગાળણ એક પદ્ધતિનો ઉપયોગ કર્યો. એના પછી બીજું શું કર્યું? તો કે મીઠું અને પાણીને અલગ કરવું છે તો એના માટે પણ એક પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે. કે મીઠા અને પાણીને અલગ કરવા માટે બાષ્પીભવનની પ્રક્રિયા પણ ઉપયોગમાં આવે છે. એ સિવાયની એક પ્રક્રિયા કઈ કીધી? તો કે પાણીની જે વરાળ છે એ વાયુ સ્વરૂપે હોવાની પાણીની વરાળને પ્રવાહી સ્વરૂપમાં લઈ આવવામાં આવે છે, એ પ્રક્રિયાને ઘનીભવનની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો અહીંયા રેતી અને મીઠાનું મિશ્રણ હતું એ એક કરતાં ઘણી બધી વધારે પદ્ધતિનો ઉપયોગ કરીને પણ અલગ કરવામાં આવેલી છે. તો કઈ કઈ પદ્ધતિ? તો એક તો નિતારણ અથવા ગાળણ, બાષ્પીભવન અને ઘનીભવનની આ પ્રક્રિયા દ્વારા મીઠું અને રેતીનું મિશ્રણ અલગ કરવામાં આવેલું છે. હવે તમને એવો પ્રશ્ન થાય કે શું પાણીની અંદર આપણે ગમે એટલા પદાર્થો ઉમેરીએ તો એને ઉમેરવા હોય એટલા, આપણે જેટલા પણ ઓગાળવા હોય એટલા ઓગાળી શકીએ છીએ? એના માટે આપણે એક પ્રવૃત્તિ કરીએ. તો કે જો એક તમે પાણી ભરેલો ગ્લાસ લ્યો, એ પાણીની અંદર એક ચમચી મીઠું નાખો. હવે એ મીઠું નાખો અને પછી એ પાણીની અંદર મીઠું નાખ્યા પછી એને હલાવો. હલાવશો એટલે મીઠું તમારું ઓગળી જ ગયું હશે. એના પછી પાછું એક ચમચી એક મીઠું પાણીના ગ્લાસની અંદર નાખો, ફરીથી તેને હલાવો. ફરી પાછું તમે હલાવશો એટલે પાછું મીઠું ઓગળી જશે. ફરી આ પ્રક્રિયા કરવાની ચાલુ રાખો કે ગ્લાસમાં જે પાણી ભરેલો ગ્લાસ છે એની અંદર એક ચમચી મીઠું નાખો અને ઓગાળો, ફરી પાછી એક ચમચી મીઠું નાખો અને ઓગાળો,
ત્યાં સુધી મીઠું ઓગાળો કે જ્યાં સુધી તમારું એક સમય એવો આવશે કે તમે ચમચી ભરી અને મીઠું નાખશો તો પણ મીઠું ઓગળશે નહીં. મીઠું તમે ગમે એટલી કોશિશ કરશો તો પણ મીઠું ઓગળશે નહીં અને પાણી ભરેલા ગ્લાસના તળિયે મીઠું બેસી જશે. તો એનું કારણ શું છે કે દ્રાવણમાં હવે મીઠું ઓગળતું નથી? તો એનું કારણ શું છે કે દ્રાવણ છે એ સંતૃપ્ત થઈ ગયેલું છે. સંતૃપ્ત એટલે કે એ દ્રાવણની અંદર હવે વધારે પ્રમાણમાં મીઠું ઓગળવાની કેપેસિટી રહી નથી કે જેટલું મીઠું ઓગાળી શકતું હતું પાણી એટલું એને મીઠું ઓગાળી નાખ્યું છે. પછી એ દ્રાવણ કેવું થઈ ગયું છે? સંતૃપ્ત થઈ ગયેલું દ્રાવણ છે. તો એવા દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. ફરી પાછું હવે શું કરો? તો કે ગ્લાસ, પાણી ભરેલો ગ્લાસ છે એમાં મીઠું તમે જે ઓગાળેલું છે પછી ઓગળતું નથી, તો એ પાણી ભરેલા ગ્લાસને હવે તમે ગેસ ઉપર ગરમ કરો. ગરમ કર્યા પછી શું કરશો? તો કે ગરમ કરવા મૂકો, ત્યારબાદ પણ થોડું મીઠું એની અંદર નાખી અને ઓગળવાની કોશિશ કરો. તો મીઠું થોડુંક તમારું ઓગળી જશે. ઓગળવાની કોશિશ કરશો એટલે મીઠું ઓગળી જશે. પછી ફરી પાછું એક ચમચી મીઠું નાખી અને ઓગાળવાની કોશિશ કરો જ્યાં સુધી પાણી, ગરમ પાણીની અંદર પણ મીઠું ઓગળી શકે ત્યાં સુધી તમે મીઠું નાખો અને ઓગાળવાની કોશિશ કરો. ગરમ થઈ ગયેલા પાણીની અંદર પણ એક વખત કેપેસિટી આવી જશે કે પછી જે છે એ મીઠું ઓગળશે નહીં. તો મીઠું ઓગળતું નથી, આ જે દ્રાવણ મળેલું એ કેવું દ્રાવણ કહેવાય છે? તો કે સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. તો કે એના એ દ્રાવણની અંદર વધારે પ્રમાણની અંદર કોઈ પણ પદાર્થ, એટલે જે પદાર્થ આપણે નાખીએ છીએ મીઠું, એ ઓગળવાની કેપેસિટી રહી નથી, એવા દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. આ જ પ્રવૃત્તિ તમે ખાંડ નાખીને પણ કરી શકો છો. ખાંડ અથવા તો મીઠું નાખી અને ઓગાળવાની કોશિશ કરો. આપણે આ ચેપ્ટરની અંદર અલગ અલગ પદાર્થોને અલગ કરવાની ઘણી બધી પદ્ધતિઓ જોઈ છે. એક તો હાથ વડે વીણવું, અનાજનું છડવું, ઉપણવું, ચાર ઉપણવું, પછી ગાળણ, ચાળવું, નિક્ષેપણ, નિતારણ, ઘનીભવનની પ્રક્રિયા, એ સિવાય બાષ્પીભવન, પછી તો કે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય, બધા વિશે જોયું. અને આ બધી પ્રક્રિયાનો અલગ અલગ પ્રયોગ વિજ્ઞાનની ઘણી પ્રયોગશાળામાં દરેક પ્રક્રિયાનો ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે. એ સિવાય આપણે એ પણ જોયું કે પદાર્થને પાણીમાં ઓગાળી અને એનું દ્રાવણ બનાવવામાં આવે છે, અને જો દ્રાવણમાં પદાર્થ વધુ ન ઓગળે તો એવા દ્રાવણને કેવો પદાર્થ કહેવાય છે? સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે.